આજે આપણે આ વિડીયોમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો વાર્તાલાપ અંગ્રેજીમાં કરતા શીખીશું. તો ચાલો જોઈએ. હેલો એવરીવન, બધાને નમસ્કાર. This is a conversation between a teacher and students in the classroom. આ વર્ગખંડમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેની વાતચીત છે. With the help of this conversation, you will be able to learn some daily use sentences by the teacher and students. આ વાર્તાલાપની મદદથી તમે શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા રોજિંદા ઉપયોગના કેટલાક વાક્યો શીખી શકશો. તો ચાલો જોઈએ. ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. શુભ સવાર વિદ્યાર્થીઓ. ગુડ મોર્નિંગ મેમ. શુભ સવાર મેમ. ટેક યોર સીટ. તમારી બેઠક લો. થેન્ક યુ મેમ. આભાર મેમ. Keep quiet everyone. I am going to take your attendance now. બધા શાંત રહો. હું હવે તમારી હાજરી લઈ રહી છું. રોલ નંબર 1, યસ મેમ. 2, યસ મેમ. 3, યસ મેમ. 4. Why is she absent today? તે આજે કેમ ગેરહાજર છે? She is on leave ma'am. She has gone to her uncle's home. તેણી રજા પર છે મેમ. તે તેના કાકાના ઘરે ગઈ છે. Oh, and why were you absent yesterday, Tina? અને તું ગઈકાલે કેમ ગેરહાજર હતી, ટીના? Ma'am, yesterday I had fever. Ma'am, ગઈકાલે મને તાવ આવ્યો હતો. Oh, how are you feeling now? હવે તને કેમ છે? I am feeling better now ma'am. મને હવે સારું છે મેમ. ઓકે સ્ટુડન્ટ્સ. ઓકે વિદ્યાર્થીઓ. લેટ મી ચેક યોર હોમવર્ક ફર્સ્ટ. મને પહેલા તમારું હોમવર્ક તપાસવા દો. Sorry ma'am. I couldn't complete my homework because I was sick. માફ કરજો મેમ. હું બીમાર હોવાથી મારું હોમવર્ક પૂરું કરી શકી નહીં. It's all right, and all the other students submit your homework now. કંઈ વાંધો નહીં. અન્ય તમામ વિદ્યાર્થીઓ હવે તમારું હોમવર્ક સબમિટ કરો. Okay ma'am. And don't worry, Tina. Complete it by tomorrow, okay? અને ચિંતા ના કર ટીના. કાલ સુધીમાં પૂરું કરી લે, ઓકે? Okay ma'am. Now let's start our class. Everyone take out your science books. હવે ચાલો વર્ગ શરૂ કરીએ. દરેક પોતાનું વિજ્ઞાનનું પુસ્તક કાઢો. Ma'am, which chapter? Madam, કયું પ્રકરણ? ચેપ્ટર નંબર 3, પેજ નંબર 41. પ્રકરણ 3, પાના નંબર 41. Ma'am, this chapter has been already completed. Ma'am, આ પ્રકરણ પહેલેથી જ પૂરું થઈ ગયું છે. I know. Today we will revise the chapter. હું જાણું છું કે આજે આપણે પ્રકરણનું પુનરાવર્તન કરીશું. Will we read the full chapter, ma'am? શું આપણે આખું પ્રકરણ વાંચીશું મેમ? No, memorize all the definitions for today. ના, આજે બધી વ્યાખ્યાઓ યાદ કરીશું. Okay ma'am. Why are you all shouting? Don't talk to each other. તમે બધા કેમ બૂમો પાડી રહ્યા છો?
એકબીજા સાથે વાત ન કરો. Okay, ma'am. Ma'am, may I drink water? Ma'am, હું પાણી પી શકું? યસ, ઓફ કોર્સ. હા, ચોક્કસ. Ma'am, I have memorized all the definitions. Ma'am, મેં બધી વ્યાખ્યાઓ યાદ કરી લીધી છે. ઓકે, ટેક આઉટ યોર બુક્સ એવરીવન. ઓકે, દરેક પોતાની નોટબુક કાઢો. Will you take a test, ma'am? શું તમે ટેસ્ટ લેશો, ma'am? No, it's not a test. It's just for your revision. But make sure to study this chapter thoroughly. I might take a surprise test on the next week. ના, તે ટેસ્ટ નથી, તે ફક્ત તમારા પુનરાવર્તન માટે છે. પરંતુ આ પ્રકરણનો સંપૂર્ણ અભ્યાસ કરવાની ખાતરી કરો. હું આવતા અઠવાડિયે સરપ્રાઇઝ ટેસ્ટ લઈ શકું છું. ઓકે સ્ટુડન્ટ્સ, નોટ ડાઉન યોર હોમવર્ક. ઓકે વિદ્યાર્થીઓ, તમારા હોમવર્કની નોંધ કરો. ટેક આઉટ પેજ 46, ક્વેશ્ચન્સ નંબર 2 and 3 and 5. પાના નંબર 46, પ્રશ્ન નંબર 2, 3 અને 5. ધીસ ઇઝ યોર હોમવર્ક. આ તમારું હોમવર્ક છે. Ma'am, when will we submit this homework? Ma'am, અમે આ હોમવર્ક ક્યારે સબમિટ કરીશું? સબમિટ ઇટ ઓન ધ નેક્સ્ટ વીક. આવતા અઠવાડિયે સબમિટ કરો. Okay, ma'am. ઓકે ક્લાસ, ધ બેલ હેઝ ઓલરેડી રંગ. ઓકે ક્લાસ, ઘંટ પહેલેથી જ વાગી ગયો છે. કીપ ક્વાઇટ એન્ડ સિટ ડાઉન એટ યોર પ્લેસીસ. શાંત રહો અને તમારી જગ્યાએ બેસો. Okay, ma'am. Do not make any noise. Wait for the next teacher, okay? And remember, revise this chapter thoroughly. કોઈ અવાજ ન કરો, આગામી શિક્ષકની રાહ જુઓ. ઠીક છે, અને યાદ રાખો, આ પ્રકરણને સારી રીતે રિવાઇઝ કરો. Okay, ma'am. થેન્ક યુ ક્લાસ. આભાર ક્લાસ. Thank you, ma'am. આભાર, ma'am. So, this is the conversation. I hope you liked it. તો આ છે વાતચીત. મને આશા છે કે તમને તે ગમ્યું હશે. So, I hope this video was helpful to you and you will able to learn some more daily use sentences. તેથી હું આશા રાખું છું કે આ વિડીયો તમારા માટે ઉપયોગી હતો અને તમે કેટલાક વધુ દૈનિક ઉપયોગના વાક્યો શીખી શકશો. You can use them in your day-to-day life as well. તમે તેનો ઉપયોગ તમારા રોજિંદા જીવનમાં પણ કરી શકો છો. So this for today. Make sure you like this video and subscribe to my channel. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ક્રેઝી કિડ્સ લર્નિંગ. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.